मंगलम गुरु मंगलम गुरु पाद मंगलम बोलिए युगाधिपति महाकाल की। आओ आज चौथा दिवस नो टॉपिक छे देव संस्कृति जिज्ञासा प्रकरण प्रज्ञा पुराण नो चौथो भाग एनो मंत्र थोड़ोक मोटो छे अघरो छे। पहला मंत्र जोईए पछी एनो भावार्थ जोईए अने पछी आपणी शक्ति प्रमाणे एने समझवानो प्रयत्न करीशुं। भद्रा जिन्मना मर्त्यः पशुरुतियो भवे संचितो व्यवहारो यो योनिसुसिम्निनिम्नग ब्राह्मता सिति संख्यासु चतुस्तर काशुतो गरिमिण्यो मर्त्य भावश्च त्याजो विस्मरमेवस देवयोनि गरिमणश योगनागुण कर्मणां प्रकृतिरपि चाभ्यास कर्तव्यो मर्त जन्मनि त्याग स्वीकारयो रेवा नयोर्या प्रकृतं मतां देव संस्कृति रुक्तातो देवत्वं नर आश्रयेत देवत्वं नर आश्रयेत। आजना ऋषि श्रेष्ठ छे कात्यायन ऋषि। आपणे जोईए जे ऋषि मुनिओना नाम आपणे सांभळ्या न होय जे ऋषि मुनिओने आपणे ओळखता न होय એવા ઋષિ મુનિઓને પરમપૂજ ગુરુદેવ પ્રજ્ઞા પુરાણમાં યાદ કર્યા છે। આજના ઋષિ શ્રેષ્ઠ કાત્યાને કહ્યું હે ભદ્રજનો મનુષ્ય જન્મથી પશુ ઋતિ ધરાવતો હોય છે 84 લાખ યોનિમાં ભ્રમણ કરતી વખતે જે સંસ્કારો સંગ્રહિત થાય છે તે મનુષ્ય જીવનની ગરિમાને જોતા વામણા લાગે છે। આથી પૂર્વના સંચિત કુકર્મો કુસંસ્કારોને છોડવા પડે છે ભૂલવા પડે છે અને દેવ યોનિને છાજે શોભે તેવા ગુણ કર્મ સ્વભાવનો સતત અભ્યાસ કરવો પડે છે। આ છોડવા અને ગ્રહણ કરવાની સંયુક્ત પ્રક્રિયાને દેવ સંસ્કૃતિ કહેવાય છે જેનાથી મનુષ્ય દેવત્વને પ્રાપ્ત કરી શકે છે। ઋષિ શ્રેષ્ઠ કાત્યાને સ્પષ્ટ કહી રહ્યા છે કે કુસંસ્કારોનું પોટલું પોતાના માથા ઉપર ઉપાડીને નર પશુના રૂપમાં જન્મે અનગણ મનુષ્ય દેવોને પણ દુર્લભ એવી માનવ યોનિમાં પોતાના સ્વયંના ઉત્થાન માટે બહુમૂલ્ય અવસર પ્રાપ્ત થયો છે તેને ગુમાવી દેવો જોઈએ નહીં। પશુ સ્તરનો ત્યાગ કરી માનવી ગર્ભમાં પ્રવેશ કરવો એ જ રીતે તે દેવ સંસ્કૃતિ છે। દેવત્વને હૃદયના અંતરાલમાં ઉતારે ઉત્કૃષ્ટ આદર્શવાદીનો જીવનમાં સમાવેશ કરાવે આવી ઉચ્ચ કાયાકલ્પ કરાવનારી વિદ્યાને અમૃત કહેવામાં આવે છે। આપણે જોઈએ મંત્રના માધ્યમ દ્વારા સૌથી પ્રથમ બતાવવામાં આવ્યું છે શિક્ષા એટલે શું અને વિદ્યા એટલે શું। શિક્ષા અને વિદ્યાને આપણે સરખું સમજીને બેઠા છીએ। આપણે એવું કહે છે શિક્ષા એ વિદ્યા વિદ્યા એ શિક્ષા પણ બંનેમાં જમીન આસમાનનો તફાવત છે। શિક્ષા શિક્ષક આપે વિદ્યા સદગુરુ આપે। શિક્ષા દ્વારા ભૌતિક લક્ષની પૂર્તિ આ જીવ કરી શકે છે ભૌતિક લક્ષની પૂર્તિ અને વિદ્યા દ્વારા માણસ આધ્યાત્મિક લક્ષની પૂર્તિ કરી શકે। કેટલો તફાવત છે આપણી રીતે હવે આપણે જોઈએ આપણે સમજાય ને એવું। આપણે ભણવા બેઠા નિશાળમાં એકડો આવડતો તો બોલું તો ખરું નહીં કોણે શીખવાડ્યો શિક્ષકે માસ્તર કહીએ ને એને શીખવાડ્યો હે ને એકડો શીખ્યા પછી બગડો તગડો પાંચડો પહેલું ધોરણ બીજું ધોરણ પાંચમું દસમું લક્ષ્ય હતું કે ભણવું નોકરી ધંધો કરવો લગ્ન કરવા ઘર પરિવાર બનાવવો છોકરાને મોટા કરવા ભણાવવા લગ્ન કરવા એક લક્ષની પૂર્તિ ભૌતિક ક્ષેત્રે શિક્ષાના માધ્યમ દ્વારા થાય છે। માટે શિક્ષા શિક્ષક આપે જે આપણો ગુરુ છે એને વંદન કરવા જોઈએ। વિદ્યા સદગુરુ આપે કઈ રીતે તો આપણે જોઈએ મંત્રએ બતાવ્યું કે
चौरासी लाख ना फेरा माथी ब्राह्मण करतो जीव को संस्कारों नु पोटलू लेने आयो छे एना नीचे सु संस्कारों पड़ेला छे तो को संस्कार ने कोण हटावशे अने सु संस्कार ने कोण जगाड़शे तो एक ज मात्र जीवन मा छे सद्गुरु जे को संस्कारों नु पोटलू हटावे छे अने सु संस्कारों ने जगाड़े छे। घणाय कहता होय के जीवन मा सद्गुरु धारण करवा पड़े, सद्गुरु ने धारण करवा पड़े, घणाय नो प्रश्न हशे। सु दीक्षा लेवी पड़े, सद्गुरु ने स्थापित जीवन मा करवा पड़े, नो करे तो नो हाले, हाले बधुय हाले, दुनिया हाली ज रही छे। पण सद्गुरु वगर क्यारे आ जीव ने आध्यात्मिक क्षेत्रे लक्ष्यनी प्राप्ति क्यारे नथी थती। सद्गुरु वगर संस्कारो जागता नथी। अने कहेवाय छे के सद्गुरु ना चरणे जवाथी आपणी अंदर पड़ेली शक्तिओ, आपणी अंदर पड़ेला संस्कारो, आपणी अंदर पड़ेली प्रतिभाओ ए जागे छे। माटे जीवन मा सद्गुरु ने स्थापित करो। सद्गुरु वगर क्यारे मोक्ष नथी मळतो, सद्गुरु वगर क्यारे ज्ञान नथी मळतो, अने सद्गुरु वगर क्यारे आ जीवनो भटकाव ए दूर नथी थतो। माटे जीवन मा सद्गुरु ने स्थापित करो। मैं बीजा दिवसे कीधुं तो गुरु बहु मळशे, पण सद्गुरु ए नसीबदार व्यक्ति ने ज मळशे, एने गोतवा नहीं जवू पड़े, ए सामेथी मळशे। आवा आयोजन ना माध्यम द्वारा ये आपने पसंद करी लेशे, पसंद करी लेशे। तमारा हृदय में भाव जागशे के हुं आ पशु जेवू जीवन जीवानू, घर मां पड्यो रहेवानू, हुं आपणे दुनिया में कई करवानू नहीं। मानी लेजो मारा सद्गुरुए मारी अंदर प्रवेश करी दीधो छे, मने पसंद करी लीधी छे। भगवान हता ने तो सद्गुरु ना द्वारे गया था, है ने? भगवान हता सद्गुरु ना द्वारे गया था, सेना माटे? विद्यानी प्राप्ति माटे। गुरु ग्रह गए पठन रघुराई, अल्प काल विद्या सबाई। भगवान श्री राम ने बे गुरु हता, वशिष्ठ ने विश्वामित्र, बे गुरु तो भगवान ने श्री राम। भगवान श्री कृष्ण सांदीपनी आश्रम ने अंदर सांदीपनी गुरु ना माध्यम द्वारा विद्या ने प्राप्ति करी। भगवान नीलकंठ वाणी रामानंद गुरु ना माध्यम द्वारा सहजानंद स्वामी बनी गया, जेने स्वामीनारे संप्रदाय की स्थापना करी। स्वयं भगवान पण सद्गुरु ना द्वारे गया हो तो आ दुनिया ना जीव ने सद्गुरु ने बहुत जरूर छे। अने तमे जो जीवन में सद्गुरु स्थापित थाय ने जो भाव ने श्रद्धा थी एना बतला मार्गे चालू ने एने बतला कार्य करी ने तो तमे कल्पना नहीं कर सको तमने क्या थी क्या पहुंचाड़ी देसे, तमारा जीवन ने धन्य बनावी देसे। एम थासे के हूं तो कई नती, मने कई खबर नती पड़ती, मने कई आवड़तुं नतुं, आ बधुं क्या थी आव्युं? ए आ बैठो छे। परमपूज्य गुरुदेव एने आपणे जीवन चरित्र पहला दिवसे लीधुं तुं, बीजा दिवसे लीधुं तुं। स्वयं भगवान हमारे गुरु, परम सौभाग्य हमारा है। स्वयं भगवान महाकाल इच्छा करी मारे धरती पर जाऊ छे तो रूप धारण करो श्री राम शर्मा आचार्य जी नो। परम पूज्य गुरुदेव जारे धरती पर हता ने एने कोई ओळखी ना सक्यो, कोई ओळखी ना सक्यो। अने जेने खबर पड़ी कि आ गुरुदेव एक सामान्य नथी, स्वयं भगवान महाकाल छे, गुरुदेव ने आ खाडा पड़दा नाखी देता ने भूलवी देता। अने गुरुदेव ने पूछवामां आव्यु के आवु केम, त्यारे गुरुदेवे बतायु के हुं जे योजना माटे अहींया आव्यो छुं ने, लोकोने खबर पड़ी जाय के हुं भगवान छुं तो हुं ए कार्य नहीं करी शकुं, लोको मने चैनथी काम नहीं करवा दे। माटे कोईने खबर ना पड़वा दीधी के पोते स्वयं महाकाल अने मां भवानी छे। अने विदाई थया शरीर थी तो लोगों ने देखावा लाग्यो, एहसास थवा लाग्यो के स्वयं परमपूज्य गुरुदेव ए महाकाल अने मां भगवती भवानी आवीने गया पण आपणे ओळखी ना सक्या। परमपूज्य गुरुदेव ने ए सादगी खबर पण ना पड़वा दीधी, एवी धारण करी थी, जाते काम करता बधुं
एक दिवस एक भाई सत्य घटना बतावी छे। शांति कुंज गया, गुरुदेव हाथ में दातड़ी लईने ये फूल छोड़ झाड़ना जे बगीचा बनाया ते मां काम करता था। हाथ पग ये माटी वाला था, गारा वाला हाथ पग। अने ये भाई गुरुदेव ने कीधु कि मारे श्री राम शर्मा आचार्य जी गुरुदेव ने मळवुं छे। गुरुदेवे कीधु कि बेटा थोड़ी वार बेसो, हमणा आवशे। भाई बैठा, गुरुदेव हाथ पग मोढ़ू धोईने आवीने के बोलो शुं काम छे? तो के मारे तमने नहीं, मारे श्री राम शर्मा आचार्य जी गुरुदेव ने मळवुं छे। तो के हूँ पोते श्री राम शर्मा आचार्य जी छू, ये आपणो आ गुरु छे। कोई खबर ना पड़ी, भगवान होय ने ए सामान्य ज होय हमेशा। तो हवे शेनो विचार करवानो छे? जो भगवान गुरु बनवा तैयार होय आपणा, तो जीवन ने अंदर सदगुरु ने स्थापित करी दो। अने सदगुरु मळशे ने तो आ जीव ने चैन नहीं पड़े। काले कीधु तू ने, लोको तो मेळा मरसे, पीड़ा कपड़ा पहेरीने दोड्या ज करे, अने काई धंधो छे कि नहीं, घर परिवार छे कि नहीं, बेहती ज नथी शांति थी। गुरुदेवे बतायु बेटा, जेना हूँ अंदर हूँ प्रवेश करीश ने, ई शांति थी बेसी ज नहीं सके, एने दोड़वू पड़से ने काम करवू ज पड़से, ચાલશે જ નહીં। અને આજે દિલથી કહું છું, એક હૃદયથી કહું છું, 2026 સુધીના સમયને બગાડતા નહીં ખોટી જગ્યાએ। 2026 તમારા હરિભાઈ બૂમો પાડે છે, હે, આખા સૌરાષ્ટ્રની જવાબદારી એના ઉપર છે। 2026 સુધીનો સમય અદ્ભુત સમય છે, જો ત્યાં સુધી નહીં ઓળખો ને तो आटला वर्षो थी करेलो जे कई कर्यू छे ने, कहेवाय ने के छेल्ले छेल्ले लक्ष्मी चांदलो करवा आवे ने मोढ़ू धोवा जाइए ने, एवी परिस्थिति थशे, पछतावो थशे के मैं समय ने ओळख्यो नहीं। अने दिवसे दिवसे ये चेतना एवी व्याप्त बनशे। अने आजे दिल थी कहू छू, अमे जोयेलू कहू छू કે યુવાનોની અંદર એ વિશેષ ચેતનાનું આરોપણ માં આદ્ય શક્તિ કરી રહી છે, અને યુવા શક્તિ જે જાગશે ને એનો બેડો પાર થઈ જશે। કારણ કે અત્યારે ચારેય બાજુ યુવા ખોજ યુવા ખોજ યુવા ખોજ એ ગુરુદેવની યોજના છે। શાંતિ કુંજ હરિદ્વાર અખિલ વિશ્વ ગાયત્રી પરિવારની યોજના છે। માટે ઘરમાં દેવ સ્થાપનનો ફોટો ન હોય ને તો સ્થાપિત કરજો, આમ તો બધાના ઘરે હશે જ, છતાંય કહું છું 26 સુધીનો સમયને ઓળખી લેજો। મેં વ્યાખ્યા બીજા દિવસે કરી હતી, દેવ સ્થાપનનો ફોટો રોડ પર બજારમાં કે દુકાનમાં મળતો ફોટો નથી, એ સાક્ષાત શક્તિ પાત થયેલો ફોટો છે। અને પ્રભુદેવ કીધું, બેટા તું મારું કામ કરીશ ને, તું તારું એક એક કામ બાકી નહીં રાખો, એ કરવા તૈયાર છે। ભગવાને વચન આપ્યું છે કે તું મારું કામ કરીશ ને તો તારું કોઈ કામ બાકી નહીં રાખો, પણ પેલા તારે કરવું પડશે બેટા, પેલા વાવો અને પછી લડો, વાવ્યા વગર કઈ મળવાનું। બહુ સારું ખેતર તૈયાર કર્યું હોય, ગમે એટલું ખાતર પાણી બધું નાખ્યું હોય, પણ વાવ્યું જ ન હોય તો લણાય? એમ બધું જ હોય પણ વાવીએ નહીં કઈ તો લણાતું નથી। માટે જીવનમાં સદગુરુને સ્થાપિત કરો, અને સદગુરુ નહીં મળે તો ફરી વાર 84 લાખના ફેરામાં ભ્રમણ કરવા માટે કેટલા ખોડિયાને ધારણ કરવા પડશે। ત્યારે આજના દિવસે યુગ દ્રષ્ટાએ આપણે સાવધાન કરી, અને ચોથા ભાગમાં કાગભૂષણની રામાયણની અમુક ચોપાઈ લઈને આગળ આપણે આ જીવને જગાડવાનો પ્રયત્ન કર્યો છે। તો આવો એ ચોપાઈ આપણને શું પ્રેરણા આપે છે એને જોવાનો પ્રયત્ન કરીશું। નરે તેન સમય નહીં કવે નહીં દે, જીવ ચરાચર જાયત જે, નરે તેન સમય નહીં કવે નહીં દે, જીવ ચરાચર જાયત જે, જીવ જરા
अचरना तमाम जीवो स्वयं देवो पण भगवान ने कहे छे प्रभु तो हमने मानव देह आप अने धरती ऊपर मोकल सावधान चार अचरना तमाम जीवो स्वयं देवो पण एम कहता होय के तू हमने मानव देह आप भगवान अने धरती ऊपर मोकल पृथ्वी पर मोकल त्यारे आ जीव केटलो बधो नसीबदार छे केटलो बधो सौभाग्यशाळी छे चार अचरना तमाम जीवन देवो पण एम कहता होय के मानव देह आपीने धरती पर मोकल तो विचार करजो आ जीव केटलो नसीबदार छे हे क्यों क्यारे विचार्यु खरो विचार के आ विश्व छे भगवानो विराट रूप छे प्रभु मने मानव देह आपीने धरती पर मोकलीस ने तो हूँ तारा विराट रूपना दर्शन करी शकीस અને એની અંદર હું તારી સેવા કરી શકીશ પણ આ જીવ ભગવાને આપેલી વિશેષતાને ઓળખી શકતો નથી અને સમયને વેડફી નાખે છે આપણે જોઈએ છે ભગવાને આપણને 84 લાખના ફેરામાંથી છેલ્લો ફેરો ભગવાને કૃપા કરી માનવ દેહ આપ્યો ખાલી માનવ દેહ નથી સરસ મજાના અંગો આપ્યા અંગોની અંદર શક્તિનો ભંડાર ભરીને મૂક્યા છે આપણે એમ કહીએ ને મેં કર્યું મારાથી થયું હોતી એટલે થયું આપણી કોઈ તાકાત નથી કે આંખની પાપણ પણ ઉંચકી શકે કોઈ ખોટ નહીં કોઈ ખામી નહીં હે કેટલી સુંદર વ્યવસ્થા આ બંગલાનો બાંધનાર કેવો આ બંગલો કોણે બનાવ્યો ગાય ને હે ક્યાંય ખોટ રાખી એ ખામી રાખી અરે ઘર બનાવવું હોય ને તો કેટલાના ઘરને જોઈ આવીએ કેટલાને મળી આવીએ કે એમાં જે નિષ્ઠાંત હોય જેને બધું આવડતું હોય એને મળી આવીએ લિસ્ટ બનાવી દઈએ અને ઘર બનતું હોય 24 કલાક ઉભા રહીએ કઈ રહી ના જાય પણ ઘર બન્યા પછી રહેવા જઈએ એટલે તરત જ એમ થાય આના કરતા અહીંયા આમ કર્યું હોત ને તો સારું હતું આના કરતા નો કર્યું હોત તો સારું હતું આટલું ધ્યાન રાખ્યા પછી પણ કોઈ ખોટ રહી જતી હોય કોઈ ખામી રહી જતી હોય તો વિચાર કરજો આ ઘર જેણે બનાવ્યું છે હે એને કોઈ ખોટ કોઈ ખામી રાખી છે ખરી રાખી છે આ ઘર નથી તમારું મે માન છો પ્રભુના આ ઘર નથી તમારું કરશો ન મારું મારું પલમાં બધું જવાનું આ ઘર નથી તમારું આ ઘર નથી તમારું મે માન છો પ્રભુના આ ઘર નથી તમારું આટલું સરસ મજાનું ઘર બનાવ્યું છે બેટા આ ઘરની અંદર કોઈ મેં ખોટ કોઈ ખામી નથી રાખી હવે આપણને સમજે એવું જોઈએ તમે જુઓ પ્રસંગમાં જતા હોય હે પાર્ટીમાં જતા હોય પ્રસંગમાં જતા હોય તૈયાર થઈએ તો વધારે કોની સામે ઊભા રહીએ એટલે સમજાય એવું લઈએ ને તો જ મજા આવે હે ને અરીસાની સામે શું જોઈએ કેવી લાગું છું કેવી લાગું છું કેવી લાગું છું ભાઈ બિચારા બૂમો પાડે જલ્દી ચાલ મોડો થાય છે ઉભા રહ્યો ને હું ઉતાવળ કરો છું આવું છું કેટલી વાર જોઈએ હે 10 વાર પોતાનો પર ભરોસો ન હોય ને પાછા તૈયાર થઈને જતા જતા જે ઘેર હોય ને એને કહે કેવી લાગું છું બરાબર છું કેમ હું જ્યાં જાઉં ને ત્યાં ખરાબ ના લાગુ પણ તું ક્યારે અરીસામાં જોઈને પ્રભુ પરમાત્મા યાદ આવ્યો ખરો ભગવાનને યાદ કર્યો ખરો કે પ્રભુ આ શરીર આ શક્તિ આ અંગો આ સુંદરતા એ તારી કૃપાથી છે અરે દુનિયાનો માણસ થોડીક મદદ કરે આભાર વ્યક્ત કરીએ થેન્ક યુ કહીએ પણ અરીસામાં જોઈને ભગવાનનો આભાર ક્યારે વ્યક્ત કર્યો ખરો ભગવાનને થેન્ક યુ કીધું ખરું કે પ્રભુ આ બધું જે કઈ છે ને એ તારી કૃપાથી છે તારો આભાર કયા શબ્દોમાં હું માનું
जेवी रीते बेन होय के भाई अलग अलग वस्त्रों ने धारण करे, बेन होय तो साड़ी पहरे, ड्रेस पहरे, गाउन पहरे, भाई होय तो शर्ट पहरे, जब्बो पहरे, टी-शर्ट पहरे, अलग अलग वस्त्रों ने धारण करे एम आ जीवे 84 लाख ना खोड़िया धारण कर्या छे। अने छेल्ले भगवाने मानव देह आप्यो छे, तू जागी जा जेथी करीने तने आवता समयमां पस्तावो ना थाय त्यारे फरीने चोपाई आपने जागृत करे छे, आगळ प्रेरणा आपे छे। आ कर चारी लश्च चौरासी जोनी ब्रह्मत यह जीव अविनाशी, आ कर चारी लश्च चौरासी ब्रह्मत यह जीव चार वर्गों माथी पसार थयो छे, अंडज, पिंडज, स्वेदज अने उद्भिज। केवा तो विनाशी शरीर, पर तो मात्र एक साधन आ शरीर छे, आ जन्मनी अंदर भगवानी प्राप्ति माटेनुं। अविनाशी तत्वनी जो प्राप्ति करवी होय तो आ शरीर रूपी साधन द्वारा आ जन्म मां ज थाय। विनाशी छे, एक दिवस आ शरीर नो नाश छे, पण आ साधन छे भगवानी प्राप्ति माटेनुं। हे जीव तू ओळखी ले समय ने, भगवाने समय आप्यो छे ने, तू ओळखी ले वारे वारे मळशे नहीं, है ने? मळे वारे वारे, फरी पाछो 84 लाख ना चक्रमा पाछो क्या आवे, पछी क्या आवशो कोने खबर, कोयू खोळियो पहेर्यो से आवी चिठ्ठी नहीं। अत्यारे खबर ज छे, तो जागी जईए आ साधन द्वारा भगवानी प्राप्ति माटे प्रयत्न करिए। विनाशी छे एनो नाश एक वार थवानो छे, आ शरीर नो नाश ए निश्चित छे। समय ने ओळखी लईए, केटला वर्ष थया ने हवे केटला बाकी छे ए नत खबर छे, हे भाई हवे वच्चे तमे आवुं करशो तो मने नहीं गमे। जो हुं पहेला कही दऊं, मने आवी कथा करवी गमती ज नथी, हे अमे नवराई नथी काई समय बगाड़वा, अमार तो बधा बहु काम छे। परम पूज्य गुरुदेवे युवा एमा नाना नाना टॉपिक आप्या छे, एमा बतायु छे के बेटा समय ने बतावता लिख्यु छे के जेवी रीते पाणी नी अंदर ग्लास नी अंदर पाणी छे अने ए पाणी धरती पर पड़े छे पाछो ग्लास मां भरातु नथी, एम अपना जीवन माथी समय ओछो थई रह्यो छे ए फरी पाछो मळवानो नथी। भगवान शंकरना लिंग ऊपर टपकती जलधारी आ जीवने प्रेरणा आपे छे। आवतीकाले शिवरात्रि छे, प्रार्थना करी लेजो शिवने। ए जलधारी कहे छे हुं काणावाळी लोटी छुं पण भगवानने प्रिय छुं, केम એની અંદર જ્યાં સુધી પાણી છે ત્યાં સુધી ભગવાન ઉપર ટપક ટપક અભિષેક હું નિયમિત કરું છું। હે જીવ તો શિવનો અંશ છે, જઈને ઊભો છે। આપણે જોઈએ ભગવાનને માનીએ કે ન માનીએ, નામ લઈએ કે ન લઈએ, આપણા ઉપર ભગવાન અભિષેક કરી રહ્યો છે। ક્યાં કરે છે? જીભ ઉપર। ક્યારે જીભને કોરી પડવા દેતો નથી, ગમે તેવું મોઢામાં મૂકો, ગમે તેવું ખાઓ, ગમે તેવું બોલો, ક્યારે જીભને કોરી પડવા દે ખરો નહીં। અને જેવી જીભ કોરી પડી એટલે રામ બોલો ભાઈ, રામ કાઢો અને ઘરની બહાર। તો ભગવાન કેટલો દયાળુ છે, અભિષેક કરે છે, પણ આપણે ભગવાનને યાદ કરતા નથી। જીવનમાં લાખો ને કરોડો રૂપિયા આપશો, બધું જ મળશે, વીતેલો સમય કોઈને મળ્યો નથી અને મળવાનો પણ નથી। હે ને, આજે કથા સાંભળવા આવ્યા હોય એમ થાય મને પહેલા, આજે મને મજા આવી, પહેલા દિવસની પાછી કથા મળે, મળે ખરી, ગયો સમય જતાય રહ્યા દિવસો। અરે જ્યારથી અહીંયા આવ્યા ત્યારથી અત્યાર સુધીમાં પણ એ સમય ગયો। આપણા જીવનમાં જ્યાં છીએ ત્યાં એમાંથી આપણું જીવન કેટલું ઓછું થઈ ગયું કોઈ દિવસ વિચાર્યું ખરું? કે હવે સમય નથી, જાગી લે જઈએ,
समय ने ओळखी लईए लाखों ने करोड़ों रूपया आपीशु त्रण वस्तु नहीं मळे माता पिता अने समय ए क्यारे लाखों ने करोड़ों रूपया आपशो जन्म आपनार मां बाप नहीं मळे अने समय नहीं मळे गयो समय આપણે એમ કહ્યું કે હું આટલી મોટી થઈ ગઈ નાની હતી ને ત્યારે બહુ સારું હતું ફરી પાછી નાનકડી બની જાઉં બનાય ગમે ત્યાં બ્યુટી પાર્લરમાં જઈએ ને તો એ નાનું નથી થવાતું ગયો સમય જીવન ઓછું થઈ ગયું હે જીવ તારા જીવનમાંથી પળ પળ ક્ષણ ક્ષણ ઓછા થતા જાય છે માટે જાગી જા જેથી કરીને તને પાછળથી પસ્તાવો ના થાય માટે તો સંતો મહંતોએ આપણે પ્રેરણા આપીને કહ્યું છે તારી એક એક પળ જાય લાખની તું તો માળા રે જપી લે મારા રામની તું તો માળા રે જપી લે મારા શ્યામની તારી તારી એક એક પળ જાય લાખની તું તો માળા રે જપી લે મારા રામની તું તો માળા રે જપી લે મારા શ્યામની અરે ભાઈ સમય મળ્યો જરા ભાવથી તાળી પાડીએ ફરીવાર કથા થશે કે નહીં થાય થાય તો આપણે દુનિયામાં હોઈશું કે નહીં હોઈએ હોઈએ તો આવી શકીશું કે નહીં આવી શકીએ આવી શકીએ તો તાળી પાડી શકીશું કે નહીં પાડી શકીએ કાંઈ ખબર નથી તો તાળી પાડવાનો અવસર ભગવાને આપ્યો છે જરા ભાવથી ભગવાન સાંભળે એવી તાળી પાડીએ તાલમાં અમારી બહેનો તમારા વખાણ કરતા હતા કે સૌરાષ્ટ્રની બહેનો બહુ સરસ તાળીઓ પાડે અવાજ આવે ભગવાન ખુશ થાય એવી તાળીઓ પાડે તો પછી જજા લાજ રાખજો સૌરાષ્ટ્રની જરા ભાવથી તાળી પાડી દે તારી એક એક પળ જાય લાખની તું તો માળા રે જપી લે મારા રામની તું તો માળા રે જપી લે મારા શ્યામની તારી સાથે લાવ્યા શું લઈ જાશું કેટલી વાર બોલતા હોય કઈ હારે ન થવાનું પણ છૂટે એટલે જ કીધું છે આ સાથે લાવ્યા શું લઈ જાશું આવ્યા એવા ખાલી જાશું આવ્યા એવા ખાલી જાશું જીવન કન્યારે બનાવો ભક્તિ ભાવની તું તો માળા રે જપી લે મારા રામની તું તો માળા રે જપી લે મારા રામની જીવન કન્યારે બનાવો ભક્તિ ભાવની તું તો માળા રે જપી લે મારા રામની તું તો માળા રે જપી લે મારા રામની
जूठा जगना जूठा बोल जूठा खबर छे खोटू के छे कोई फसाई जाई दे हाचो के नहीं हमें जोता नथी माटे की दो छे जूठा जगना जूठा बोल मनवा मारू तारू छोड़ मनवा मनवा मारू तारू छोड़ मनवा तू तो छोड़ी देने चिंता आखा गामनी तू तो माड़ा रे जपीले मारा रामनी तू तो माड़ा रे जपीले मारा श्यामनी तू तो छोड़ी देने चिंता आखा गामनी भक्ति खांडा केरी दार भक्ति खांडा केरी दार भक्ति कौन करी शके भक्ति छे खांडा नी दार नथी कायर नो काम भक्ति करवी होय ने तो तलवा नी दार उपर चालवा जेवी पीड़ा थाय माटे भक्ति में कीधु तो वरदान मानु होय ने तो जाज भक्ति करी शके भक्ति करवी सेली नथी अने खांडानी दार कीधु छे माटे कीधु छे भक्ति खांडा केरी दार नथी उंगण सी नु काम हमजो मा पुष्पा मा मने बोलावजो हवे पछी हूं आवी सो मने याद करावजो बिचारी बोलावा जाय तो कहती थी हाय ક્યાંથી આવે બપોરે ઊંઘવા જોઈએ વધારે પડતી ઊંઘ પણ અસુરતાનું નિશાન છે સાવધાન રાત્રે સરસ સૂતા હોય ને તો દિવસે સુવાની જરૂર નથી અને દિવસે સમય મળ્યો મારા સદગુરુનું કામ કરી લઉં જીવનને ધન્ય બનાવી દો માટે કીધું છે કોણ કરી શકે ભક્તિ ભક્તિ ખાંડા કેરી તાર નથી ઊંઘણસી નું કામ નથી જેને લાગી રે લગન ભગવાન માં એ તો સુખે થી ફરે છે આ સંસાર માં તનમાં લાગી તાલા વેલી તનમાં લાગી 2026 નજીક આવી રહ્યું છે કથા સાંભળ્યા પછી હૃદયમાં તાલાવેલી જાગવી જોઈએ મારો એક દિવસ ગુરુદેવના કામ વગર પસાર ના થવો જોઈએ ગુરુદેવ અને જે દિવસે કામ ના થાય ને એનું આંખમાં આંસુડાની ધાર થાય ખાવું ભાવે નહીં ચેન પડે નહીં અને ત્યારે જ કહેવામાં આવ્યું છે કોણ કરી શકે તનમાં લાગી તાલાવેલી તનમાં લાગી આંખે આંસુડા ની હેલી આંખે આંસુડા ની હેલી આંખે ભક્તો ચેતી ને ચાલો રે જમના માર તું તો માળા રે જપી લે મારા રામ ની તું તો માળા રે જપી લે મારા શામ ની ઉપરાધ
हाथ ऊंचा करो जो ताड़ी पाड़ी ने भगवान तो ऊपर ऊंचो हाथ कर ताली पाड़ी भगवान खेची न ले तो बहु सारू खेची लेता हो तो एवं नसीब क्या थी कथा आम पड़ता जावानु मळे हे हारू जे तो एटले हाथ ऊंचा करवाना खेचवा वालो ये छे अने एम तो कहता है तू मन लेवा आवजे वो तू मन लेवा आवजे भगवान तू लेवा आवजे लेवा आवे ये तो बी ये पाछा हे ने माटे एक एक क्षण एक एक पल लाखों ने करोड़ों रूपया आपीशु तो पण आपणे पाछी मळवानी नथी त्यारे कथामां कथा सांभळवा गया होय ने मैं आवतन साथे ज कीधुं तुं अपना हृदय में संकल्प जागवो जोईए सांभळ्या पछी एम थवुं जोईए के हवे हुं खोटी जग्याए समय बर्बाद नहीं करूं खोटी शक्ति नहीं वेड़फू संकल्प लेवो जोईए फरीवार हुं आवी त्यार नी कहुं छुं 2026 ना समय ने ओळखी लेजो आ कथा ए महाकाल नो संकेत छे सिंधाजमां संकेत छे एनो बाकी आवा समय नी अंदर आवी रीते थवुं आवी परिस्थिति में केटला कीधुं केटला लग्न छे नाम छे कोई नहीं आवे न आवे अरे जेने ये पसंद करे ने ये ज अहीं आवी शके बाकी कोई नी ताकत नथी लग्न होय के न होय काई न होय तो घर में हुता हशे गणाय बधाने नथी मळतुं सद्भाग्य एनी योजना छे बधुं ये नक्की करे बधुं एनुं मेहनत आपड़ी छे खाली अने मेहनत एटले करावे के तू चोखो थी जा साफ थी जा काम करतो करतो मारा काम करता करतो बेटा पाप एक ज जग्याए धोवासे भगवान ना काम करता करता परसेवो वळसे तू हलको थातो जाईस बाकी गमे एटलो परसेवो वळे हलको ना थाईए एटले संकल्प उठवा जोईए नहीं तो अखाए कीधु ने एवुं थाय मारा भाई कीधु तू शरूआतमां अखाए शुं कीधु तिलक करता त्रेपन गया जप माला ना नाका गया कथा सुने सुने फूटा कान तोई नो आयो ब्रह्म गया अखा ये वर्षो पहला एम नम थोड़ू कीधु हशे तिलक करता त्रेपन गया त्रेपन वर्ष थई जाय तोई खबर न पड़े तिलक हुकाम करवानो चांदलो हुकाम करवानो हे हुकाम करवानो बे शब्द वापरे तिलक अने चंदन चंदन ऊपर से चांदलो बोले छे बे शब्द वापरे पूज्य दादा तिलक थी बुद्धि ने शुद्धि वधारजो आ जिंदगी ना चोपड़ा मसरवाळो मांडजो मन ने मेताजी करी कामे लगाड़जो मन ने मेताजी करी कामे लगाड़जो आ जिंदगी ना चोपड़ा मसरवाळो मांडजो आज सुधी जीव तमे केटलू ने केवू केटली कमाणी करी केटलू छे देवू काढ़ी सरवैयु कोई संत ने बतावजो काढ़ी सरवैयु कोई संत ने बतावजो आ जिंदगी ना चोपड़ा मसरवाळो मांडजो केटली सुधारी वृत्ति केटली बगाड़ी क्या पटे चाली तारी जिंदगी निगाड़ी प्रभु पंथ पामवाने पाटा बदलावजो प्रभु पंथ पामवाने पाटा बदलावजो आ जिंदगी ना चोपड़ा मसरवाळो मांडजो आ जिंदगी ना चोपड़ा मसरवाळो मांडजो बधो हिसाब करे जिंदगी नो हिसाब करो क्यारे खरो केटली मोटी वात पूज्य दादा ए कही दीधी हे रेलगाड़ी ट्रेन छे ने बैठा छो बधा ट्रेन मा हा सीधे सीधे जाती होय ने त्यां सुधी वांधो ने पण जेवी ट्रेन ने पाटो बदलावानो आवे
એટલે બ્રેક વાગે આમ ઝટકા વાગે, કિચુડ કિચુડ અવાજ આવે, આપણને આખા હલાવી નાખે, ત્યારે માંડ માંડ પાટે જાય. એમ આપણે પાટે હાલતા હોઈએ ને એમાં ભગવાનનો પાટે, ભગવાનના પાટે ચડવાનું આવે ને એટલે ધક્કા વાગશે. ભક્તાણી થઈ ગઈ છે ને નવી નવાઈની માળા લઈને બેસી જાય છે ને ભગવાનના કામ વાતે થઈ જાય છે ને એ ઝાટકા વાગશે અને કિચુડ કિચુડ અવાજ આવશે. ગમે એમ બોલશે, ફાવે એવું બોલશે. એમને દાદા એ થોડું કીધું છે, ફાવે એવું બોલશે, હલાવી નાખશે આખા આપણને, ગમે તેમ ક્યાંયથી બાકી નહીં રાખે. પણ ગાડીને પાટે ચડવું છે ને એવી પરિસ્થિતિનો સામનો કરીને એકવાર પાટે ચડી ગઈ પછી બેડો પાર થઈ જશે. બસ પાટે ચડાવો, બધા અવાજ આવશે અને આવવાય જોઈએ તો જ સરખી ચાલે ગાડી, નહીં તો ન ચાલે. તિલક કરતા 53 ગયા. તિલક થી બુદ્ધિ ની શુદ્ધિ વર્જ. બીજું ચંદન, ચંદન જેવા ગુણ પ્રાપ્ત થવો. ચંદન શાંત શીતળ ને સુગંધિત છે. ચાંદલો ક્યાં કરીએ? મસ્તિષ્ક ના મધ્ય ની અંદર, હે, પગે નહીં, પેટે નહીં, હાથે નહીં, ગળે નહીં, ક્યાં? મસ્તિષ્ક ના મધ્ય ની અંદર. શરીરમાં વધારે તકલીફ ક્યાં થાય આપણને? અહીંયા. આ તપેલી ઉકળે એટલે ગરમી ચારે બાજુ ફેલાય, ઉપરની ગરમી હારી, આ બહુ ખરાબ. એટલે કીધું છે કે રોજ ચાંદલો કરી ભગવાનને પ્રાર્થના કરો કે મારું મસ્તિષ્ક ચંદન જેવા ગુણ શાંત શીતળ અને સુગંધિત બને. કંકુથી શરમ આવે તો ચિંતા નહીં કરતા અનામિકળ આંગળી ઉપર ભૂર જ લઈ મસ્તકે અડાડી રોજ ભગવાનને પ્રાર્થના, પ્રભુ સદાય મારા મસ્તિષ્ક ની અંદર શ્રેષ્ઠ પવિત્ર કલ્યાણકારી વિચારોનું સ્થાપન કરો, મારા મસ્તિષ્ક ની અંદર પડેલ ખરાબ વિચારો દૂર કરો. કારણ કે ભારતની ભૂમિની અંદર શક્તિ છે, ચંદન જેવી શક્તિ છે. ચંદન હે ઇસ દેશ કી માટી, તપો ભૂમિ હર ગ્રામ હે, હર નારી દેવી કી પ્રતિમા બચ્ચા બચ્ચા રામ હે. આ ભારતીય સંસ્કૃતિ છે. 53 વર્ષ સુધી ચાંદલો હુકામ કરવાનો ખબર ના પડે એટલે અખાઈ કીધું છે ભગવાનને પ્રાર્થના ચાંદલો કરીને. તિલક કરતા 53 ગયા, જપ માળાના નાકા ગયા. માળા કેવી ફરે? અટમારો પટમારો, તારા પછી મારા વારો, ભાગે પારા પારો આવ્યો. આ ઊંચું કરી કરીને જો ફૂલ ક્યારે આવે? હવે આ જલ્દી પૂરી થાય તો હારો. હે હવડા માળાનો સંકલ્પ લેવો જોઈએ ને, ને તો કેવી ફરે ખબર છે? હે અમે નાના નાતા જોયેલું છે કેવી ફરે માળા હાથમાં હોય. ઓમ ભૂર્ભુવસ્વ. એ દૂધ આયુ લઈ લેજે તત સવિતર વરે નો ગરમ મૂકી દેજે ને તો બગડી જાય. ભર્ગો દેવ ધીમય. બાજુમાં ઉભી રહેજે ને તો ઉભરાઈને જતું રહે. ધીયો યો ન પ્રચા ગયા. એ આખા એમને થોડું કીધું છે, કઈક જોયું હશે તો કીધું છે ને. પછી ગમે એટલી માળા કરીએ તો કદાચ ખબર નહીં. બાકી માળા છે ને એ ભગવાન અને ભક્તની દૂરીને ઓછી કરે, નજીક લઈ જાય ભગવાનની નજીક. એટલે આપણને માળા ફેરવાનું કહે છે. માળા છોડવાની જ નહીં. મારા બા બધાને ખાસ પ્રાર્થના કરું છું, જેમ મોટા થાય ને માળા છોડવાની જ નહીં, બીજું બધું છોડ દેવાનું. પંચાયત બધી મેં જોયું છે એટલે કહું છું, અહીં બેસીને ખોટું ના બોલાય. એવી કેટલી માવો છે હાથમાં માળા હોય, ભગવાનનું સ્મરણ હોય અને વિદાય થઈ જાય છે. વાહ મા તને ધન્યવાદ છે. એવું જાવાનું મળે ને તો તડપી તડપીને કોઈ પાણી ન પીવડે ને કોઈ ભાવે નથી પૂછતું આપણને ખાટલામાં, હે ને? સાચી વાત છે મારી. હું તમારી દીકરી છું, હું સૌરાષ્ટ્રની છું, મેં જોયેલું છે ઘણું બધું એટલે કહું છું. તિલક કરતા 53 ગયા, જપમાળાના નાકા ગયા. કથા સુની સુની ફૂટાકા. ફૂટી જાય ને એ કામમાં લાગે, ફૂટે નહીં તો કા હડી જાય અને કા ફેંકાઈ જાય. આ જવારાના દાણા ફૂટા છે એટલે અહીં મૂક્યા, નો ઉગ્યા હોત તો એમ ફૂટી જવું સારું. કઈ રીતે? આપણે જોઈએ ફણકાવેલું કઠોળ બનાવવું હોય તો શું કરવું પડે? જલ્દી બોલજો, ટાઈમ જાય છે, ભાગી ગળિયા. હે પલાળવા પડે જેવું કઠોળ. ઘણું કઠોળ સાદા પાણીમાં પલળી જાય,
ઘણોય કઠોળ પલાળવા માટે ગરમ પાણી પણ કરવું પડે, ઘણોય કઠોળ પલાળવા માટે પાણીને ઉકાળવું પડે, ત્યારે એ પલળે અને પલળી જાય એટલે સાંજે બેન શું કરે બોલો, નથી બનાવતા, બાંધી દે પોટલું. કેવું બાંધે? ફીટ બાંધે, હે ને, ફીટ બાંધી દે. અને સવાર પડે એટલે બેન પોટલું ખોલે તો ઘણાય સરસ મજાના દાણાના ફણગા ફૂટી ગયા હોય, અને ઘણાય આટલી ગરમી લાગી તો એવાને ચાર દિવસથી પલળીએ છીએ, ઉપરથી ગરમી, નીચેથી ગરમી, આજુથી ગરમી, બાજુથી ગરમી, ચાર દિવસથી પોટલું વાળીને અહીંયા બંધાયા છીએ આ મંડપમાં. ફેટ જ ઊભું થવું હોય તો જલ્દી થવાતું નથી. અને પાંચમા દિવસે, પાંચ દિવસ થશે ને, પાંચ દિવસથી પોટલું બાંધેલું રહે ને, છઠ્ઠા દિવસે ખુલશે ને, ત્યારે ખબર પડશે કે આમાંથી કેટલા ફણગા ફૂટ્યા છે. અને જેના ફણગા ફૂટી ગયા હોય એને શું કરે બેન બોલો, દાણાને શું કરે? કાચવા ખાય, નાસ્તામાં ખાય, શાક બનાવીને ખાય, પોષક તત્વ મળે, શરીરને કામ લાગે, જે કડક રહ્યા છે એને શું કરે? પાછા બોટલમાં ભરી દે, નહીં ને, શું કરે? ફેંકી દે. જે જમીન ઉપર પડે ત્યાં ગમે એટલું ખાતર પાણી નાખે, ધોધમાર વરસાદ પડે તો પણ ઉગતા નથી, અને પશુ પક્ષી કદાચ ભૂલથી ખાઈ જાય તો પાછા ધરતી પર આવે અને કેટલાને ઠેબે ચડે અને એ અંતે એનો નાશ થાય. તો આજે વિચારી લેજો, કાલે છેલ્લો દિવસ છે, ફૂટવું છે કે કડક રહેવું છે. અમે ફોન કરીને મસરી બાપાને, હરી બાપાને, મારા બામા બા છે ને, મામજુ મા ને, આ પુષ્પા મા ને, મારી માઓને અમે પૂછશું કેટલા ફણગા ફૂટ્યા. હે, નહીં તો અખાએ કીધું એવું થાય, હે ને, તિલક કરતા 53 ગયા, જપમાળાના નાક કર્યા, સંકલ્પ આપણા જીવનમાં હોવો જોઈએ. નહીં તો પછી કહીએ ને સંકલ્પે ઉઠી જાય, આવી કથા સાંભળવા એટલે આ કથા જેવી હોય ને કે આમ ભાવ ભરાઈ જાય. કહીએ બોલાવજો, હવે મને ભૂલી જાઓ તો અઠવાડિયે એક કલાક સ્વાધ્યાયમાં યા પ્રાર્થનામાં મંદિરમાં બધાએ ભેગું થવાનું છે. મારી બહેનોને, મારી યુવાન દીકરીઓને ખાસ વિનંતી કરું છું. અને કહીએ કે મને બોલાવજો, બા બિચારા બોલાવા આવે કાળા તડકામાં. તું કહેતી હતી ને, હાલ હવે ક્યાંથી આવે? ત્યારે તો કહેતી હતી જે છોકરા નાના નાના છે જરા મોટા થવા દે, પછી આવે. હારું બાપા મોટો કરો, મોટા થાય કે પાછા જાય. હાલ હવે, હવે તો મોટા થઈ ગયા, ક્યાંથી આવે? 10માં 12માં બોર્ડમાં છે આવાતું હોય, ભણે છે હજી, ભણવાનું પૂરું થાય ને, લગ્ન થાય ને, વહુ આવે ને, પછી આવીશ. અને વહુ આવ્યા ને પૂછી જુઓ, જવાય છે કે નથી જવાતું? જો ઓ વાય વાય એટલે પાછા જાય. હવે ચાલો, ક્યાંથી આવે? નવી નવી છે જરા સેટ તો થવા દે, પછી આવે. હારું બાપા સેટ કરો. 6 મહિના 8 મહિના વર્ષ થઈ જાય, હવે તો ચાલો, ક્યાંથી આવે? કેટલું ઘી તેલ ને સાબુ વાપરી નાખે એમ અવાતું હોય, કામનો ભાર લઈને ફરે ને, બહુ કામ નથી કરતી, ક્યાંથી કરે? હું એવું નથી કહેતી બગાડ કરવાનો, બગાડ કરવાની વાત નથી, સમજાવો એને. પારકા ઘરની દીકરી છે, આપણા ઘરની પરિસ્થિતિ કેવી છે, આપણો સ્વભાવ કેવો છે ને કાંઈ ખબર નથી ને, પ્રેમથી સમજાવો. અને ઘણા તો જોયા છે બિચારી રસોઈ હોય કામ કરતી હોય ને, ટક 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 24 કલાક થાકી જાય. ઘણા એમને કે હવે આને લઈ જાઓ તો સારું, એને શીખવાડો. કારણ વગર આપણી એને એ જેવી એ કરશે ને એવું આપણી હારે એ કરશે પાછી, એટલે ધ્યાન રાખજો પાછ જરા, એવું જ કરશે. સમજાવો એને, શીખવાડો એને, કરવા દો તેને ખ્યાલ આવે. અને કામનો ભાર લઈને ફરે ને પછી ક્યાંથી કામ કરે, એને તો એટલું જ જોતું હોય. વર્ષ 2 વર્ષ થાય એટલે પાછા જાય, હવે તો ચાલો. રૂપિયા કરતા વ્યાજ વાલો, ના નથી પાડતી, રમાડવાના, હિચકાવવાના, વાર્તા કહેવાની, ફરવા લઈ જવાના, પણ 24 કલાક ઉચકી ઉચકીને નહીં ફેરા કરવાના.
એકલા બેન હોય ને તો હજી એને નીચે થોડુંક રમવાનું મળે, બે હોય ને 24 કલાક ઉચકી ઉચકીને ફરે ને પછી કે તેડકું થઈ ગયું છે, હેઠે રહેતું જ નથી, ક્યાંથી રે. અને 2 વર્ષ થાય ને તો બેસવાય ન શીખે, પોચું પોચું ભોપા જેવું બનાવી દે. એને જરાક નીચે રમવા દો. ધરતી માતા, હું એવું નથી કહેતી 24 કલાક ધૂળમાં રહેવા દો, ધરતી માતા જેવું મજબૂત બને, સહનશીલ બને, માને પ્રાર્થના કરીને ગોદમાં થોડી વાર રમવા દો. અને એટલા માટે તો સંતોએ કીધું છે ને, માયા માથે સિંગડા લાંબા લાંબા થાય, આગળ મારે સિંગડે ને પાછળ મારે લાત. પેલા તો ખોળામાં ધડાધડ મારે અને મોટા થઈને નીકળો હવે ઘરની બહાર. ત્યારે પ્રભુજી ગુરુદેવ સાવધાન કરીને કહ્યું છે કે બેટા, ઘણીવાર સંકલ્પ લઈએ, ભગવાનના કામ કરવા લાગે, વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, પછી કયું એવું તત્વ છે જે આપણને ભરમાવી દે છે અને આપણને પછાડે છે, જેમાં દુરંધરો પણ પાછા નથી પડ્યા, ત્યારે ફરીની ચોપાઈ આપણને પ્રેરણા આપે છે. ફિરત સદા માયા કર પ્રેરા, કાલ કરમ સુભવ ગુણ ઘેરા. ફિરત સદા માયા કર પ્રેરા, કાલ કરમ સુભવ ગુણ ફિરત સદા માયા કર પ્રેરા, કાલ કરમ સુભવ ગુણ ઘેરા. માયા એવું તત્વ છે એ ક્યારે જકડી લેશે એની ખબર પડશે નહીં. જેમ આપણે મોટા થઈ ને માયા આપણને ચોંટતી જાય. એટલે કીધું છે અહીંયા પ્રજ્ઞા પુરાણમાં એક શ્રેષ્ઠ દ્રષ્ટાંત બતાવ્યું છે. એક માજી 80 વર્ષના થયા, એકલા હતા. 80 વર્ષ સુધી બહુ સારા કામ કરે, બધાને મદદ કરે, આજુબાજુ વાળાને મદદ કરે, ગામમાં પણ જેને કોઈ જરૂર હોય તો માજી બધાને મદદ કરે. નાના નાના છોકરાને ઘેરે બોલાવે, એને રમાડે, વાર્તા કે ખવડાવે, અને બધાને માજી બહુ મદદ કરે. 80 વર્ષ પૂરા થયા, માજીનું આયુષ્ય પૂરું થયું એટલે ભગવાને સ્વર્ગમાંથી દેવદૂતોને મોકલ્યા, જાઓ જઈને માજીને સ્વર્ગમાં લઈ આવો. દેવદૂતો આવ્યા, માજીને કહેવા લાગ્યા, માજી ચાલો તમને ભગવાને યાદ કર્યા છે, સ્વર્ગમાં લેવા માટે અમે આવ્યા છીએ. માજી ખુશ થયા, પેલા તો ભગવાને મને યાદ કરી અને સ્વર્ગમાં લેવા માટે દેવદૂતો આવ્યા. પણ માયા ક્યારે પ્રવેશ થાય ને આપણી અંદર એની ખબર ના પડે. માજીની અંદર માયાએ એવો પ્રવેશ કર્યો કે દેવદૂતોને માજી કહેવા લાગ્યા કે ભગવાન જો યાદ કરતા હોય ને તો એક કામ કરો ને, ભગવાનને કહો ને મને 1 વર્ષ વધારે જીવવા દે, 1 વર્ષનું આયુષ્ય વધારે આપે. દેવદૂતોએ ભગવાનને વાત કરી કે માજી 1 વર્ષ વધારે જીવવાનું કહે છે. ભગવાન ખુશ થયા, સારું, માજીને 1 વર્ષનું આયુષ્ય વધારે આપી દો કે જેથી કરીને માજી વધારે સારા કામ કરે. માજીને કહેવામાં આવ્યું કે તમને 1 વર્ષનું આયુષ્ય વધારે મળ્યું છે. આ સાંભળીને માજી નાચવા લાગ્યા, કૂદવા લાગ્યા, બૂમો પાડવા લાગ્યા. જોયો ને, ભગવાને મારી વાત સાંભળી, મને 1 વર્ષનું આયુષ્ય વધારે આપી દીધું. માયા એટલી પ્રબળ બની, કારણ વગરના આજુબાજુ વાળા પાડોશી સાથે ઝઘડવા લાગ્યા, નાના નાના છોકરાને મારવા લાગ્યા, એના આંગણે કોઈ છોકરું ના ફરકે, ગામમાં જે કોઈ મળે એની સાથે કારણ વગરનો ઝઘડો કરે. ફરતા ફરતા માયા એવી છે ને, શું કરાવે એની ખબર ન પડે. ફરતા ફરતા જેની જે કોઈ વસ્તુ બહાર હોય એને ચોરી ચોરીને ઘર ભરવા લાગ્યા. 1 વર્ષ ક્યાં પૂરું થઈ ગયું માજીને ખબર ના પડી. યમ રાજાએ યમદૂતોને મોકલ્યા, જાઓ જઈને માજીને નરકમાં લઈ આવો. યમદૂતો આવ્યા, માજીને કહે ચાલો તમને નરકમાં લેવા આવ્યા છે, તો કે મને નરકમાં નહીં, મને સ્વર્ગમાં લેવા માટે દેવદૂતો આવશે. તો કે ના, હવે તમને સ્વર્ગ નહીં મળે, હવે તમને દેવદૂતો લેવા નહીં આવે, તમારે અમારી સાથે નરકમાં આવવું પડશે. આ સાંભળીને માજી ભગવાનને ભાવે તેમ કહેવા લાગ્યા.
मैं तारू आटलू काम कर्यु मैं आम कर्यु मैं तेम कर्यु सावधान सारू थाय घर में कई तो मैं कर्यु अने घर में कोई तकलीफ आवी तो हूँ तारू आटलू करू छु तो आवु पण करेला कर्मो जो भगवान ने ना छोड़ता हो तो आपने क्या थी छोड़े आवती काले कर्म नो सिद्धांत छे करेला कर्मो कोई ने छोड़ता नथी अहींया ज भोगवाना छे केवा लाग्या केवा लाग्या એમ દૂતે કીધું હવે માજી કઈ બાકી તો કે હવે મારે શું કહેવાનું તો કે હવે મારી વાત સાંભળો તમે 80-80 વર્ષ સારા કામ કર્યા ભગવાનને યાદ કર્યા સ્વર્ગમાં લેવા માટે દેવદૂતોને મોકલા અને તમે એક વર્ષનું આયુષ્ય વધારે માંગ્યું ભગવાને તમને એક વર્ષનું આયુષ્ય પણ વધારે આપી દીધું પણ માજી તમને એ ખબર છે કે 80-80 વર્ષ કરેલા સત્કર્મો ઉપર એક વર્ષ કરેલા કુકર્મોએ પાણી ફેરવી દીધું છે માટે તમને નરકની સજા આપવામાં આવે છે સાવધાન 80-80 વર્ષ કરેલા સત્કર્મો ઉપર એક વર્ષ કરેલા કુકર્મ જો પાણી ફેરવી દેતું હોય તો કેટલું ધ્યાન રાખવું પડે છે આપણે એમ કહ્યું બે ત્રણ કલાક ભગવાનની ભક્તિ કરું છું ને સત્સંગ કરું છું ને ભજન કરું છું પણ ક્ષણ ભર જો કોઈને કારણ વગર દુખી કર્યા હોય તો આપણી ભક્તિ ધોવાઈ જાય છે બાકી કરેલું ક્યારે નિષ્ફળ જતું નથી માટે માયા એવી છે કે આપણને ક્યારે જકડી લે છે કેવામાં આવ્યું છે કે સાત્વિક માયા જે સારી પણ તામસી માયા માણસે બરબાદી તરફ લઈ જાય છે માયા વગર જીવી નથી શકવાના આપણે મરીશું ને આપણી સાથે જ માયા બળશે પણ સાત્વિક સારી પણ તામસી માયા માણસને બરબાદી તરફ લઈ જાય છે માટે માયા એવી છે કે આપણને ભગવાનની નજીક જવા દેતી નથી એટલા માટે સાધુ સંતોએ આપણને પ્રેરણા આપીને કહ્યું છે માયામાં જીવડો ફસાઈ ગયો રે ભ્રમણામાં ભગવાન ભૂલાઈ ગયો રે ભ્રમણામાં ભગવાન ભૂલાઈ ગયો રે માયામાં જીવડો ફસાઈ ગયો રે ભ્રમણામાં ભગવાન ભૂલાઈ ગયો રે ભ્રમણામાં ભગવાન ભૂલાઈ ગયો રે અહીંયા દરવાજામાં આવીએ ને એટલે માયા બહાર જ ઊભી રહ્યો જેવા અહીંથી જાય જો ત્યાં જ્ઞાન ન ઊભી રહે તો અહીંયા આવું બેહી જ તો એકાય અને જેવા જાય એટલે તરત જ ચોટી જાય માટે કીધું છે દીકરો પરણાયો ને દીકરી વ્યવહારોમાં વખત બધો વીતી ગયો રે ભ્રમણામાં ભગવાન ભૂલાઈ ગયો રે ભ્રમણામાં ભગવાન ભૂલાઈ ગયો રે